વાહલડી મારા એ મંદિરીએ હંભળાઈ જો આ પાણીડાની મસરે જીવન જોવા નિસરા રે લોલ. વાંસળીના ગીત ગાવા બેસીએ તો કલાકોનો પસાર થઈ જાય. એ મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ. આ મુખે તે મોરલી વગાડતા રે લોલ. એ હું તો જબકીને જોવા જો ને નિહરી રે લોલ. ઓઢાના બરવી હરી રે લોલ. એ મેં તો દૂધને સાકરનો શીરો કર્યો રે લોલ. આ જેમ આપણે જમવા બેઠા અને બેનબાઈએ કેવો મજાનો શીરો બનાવ્યો. એ મેં તો દૂધને સાકરનો શીરો કર્યો રે લોલ. આવો ત્રાંબાના ત્રાસમાં ટાઢો કર્યો રે લોલ. એ હું તો જમવા બેહીને જીવન હાંભળ્યા રે લોલ. આ કંઠેથી કોળી જો નવું તરો રે લોલ. એ કૃષ્ણે ગોકુળને કહેલું બધું પણ આપણે કહી છે ને કે આ ગીતોને અમર કરી દીધા. હેમુ ગઢવીએ ચડશે ગગનમાં ચાંદલો ને રાતો નવરાત્રિ હશે. હેમુ ગઢવીનું નામ કદાચ સાંભળ્યું છે બેટા. ચડશે ગગનમાં ચાંદલો અને રાતો નવરાત્રિ હશે ને સરખા મળીને સાથી લાવો. જેથી રમણ રાધા કાનના ગીતડા લલકારશે તેથી અમારી ગુજરાતને જરૂર યાદ હેમુ આવશે. મૂંગામણી સૌરાષ્ટ્રની રસધારને જે લખતો ગયો ને કલમને વાંચા દઈને જે ગીતડા ગાતો ગયો એ લોક ઢાળ પરજના જેથી દાદ કંઠે ધારશે તેથી અમારી ગુજરાતને જરૂર યાદ હેમુ આવશે. કાલે મને એક ભાઈ ઘણો મને આમ મીઠી મજાકથી ને આનંદથી પૂછતા હોય કે તમારી ઉંમર કેટલી થઈ. મને કે અરે ભાઈ કીધું ઉંમર તો મારા બાપ શું પૂછવાની હોય, બહુ જ ગઈ અને થોડી રહી પણ છતાં આનંદથી જિંદગી જીવી છે. 80 તો પસાર કરી નાખ્યા છે પણ ભગવતીની કૃપાથી મારા અવાજ અને કંઠને જગદંબાએ સહાય કરી છે અને મારા વડવાનું લોહી મારી નસોમાં વહે છે. એ જ પ્રતાપ છે કે બેહીને રહેવું મારે ટગ ટગ જોવું. એ નહીં ખાવું ને નહીં રે મારે પીવું હો નદજીના લાલ રે. વૈકુંઠ નહીં રે આવું રે મારું વન રાવણ છે રૂડું. હું વૈકુંઠ નહીં રે ગાવું. હા સ્વર્ગના લોક તો છે અતિ કુડા. ગોકુળ તો કેવું છે ભાઈ કે સ્વર્ગના લોક તો